મિત્રો ગુડ મોર્નિંગ, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ દેશી એક્સપેરિમેન્ટમાં। તો આજે અમે બનાવવાના છીએ દેશી તોપ। એનો ઉપયોગ તમે તમારા જંગલી જાનવરો કે જે કંઈ જંગલી જાનવરો હોય એને તમે પકડવા માટે એનો ઉપયોગ કરી શકો છો। તો અમારો વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દો। તો ચાલો આ જોઈએ કે કઈ રીતની બની છે। આને બનાવવા માટે આપણે આ ત્રણ વસ્તુ અને આ બે વસ્તુની જરૂર પડવાની છે। તો આપણી પાસે છે આ 1.5 ફૂટની 1 ઇંચની પાઇપ, આ છે 1 ફૂટની, આ 1 ફૂટની છે, આ બેની પાઇપ છે, આ 4ની પાઇપ છે, અને આ છે 2x1 નું કન્વર્ટર, આ 4x2 નું કન્વર્ટર, આ એક આપણી પાસે છે એલ્બો। તો ચલો આપણે બનાવવાનું ચાલુ કરીએ। એક આ ટ્યુબની જરૂર પડે છે, આ પીવીસી પાઇપ છે એને ચોટાડવા માટે આ ટ્યુબની જરૂર પડશે। ચલો તો આપણે આને તમે છે ને હલકી ચોટાડજો, કારણ કે તમે જો બ્લાસ્ટ કરો ને ત્યારે તમારે હેલો મિત્રો, આપણે ઓલમોસ્ટ ટોપ ગન તૈયાર થઈ ગઈ છે। આ તમને માર્કેટમાં સસ્તા ભાવમાં મળી રહી છે પીવીસી પાઇપના ટુકડા। તો ચાલો મિત્રો આને આપણે હવે યુઝ કરીને જોઈએ। આની અંદર અમે એમસી લગાવીએ છીએ અને અહીંયા લાઇટર મૂકેલું છે। મિત્રો આ અમારી પાસે છે કાર્બન, એ તમને માર્કેટની અંદર 150 રૂપિયાના ભાવમાં કિલો મળી રહી છે। તો આની અંદર અમે પહેલાં પાણી નાખ્યું છે અને હવે અમે નાખીશું કાર્બન। ચલો કાર્બન નાખીએ અને જોઈએ, અને આને થોડી વાર હલાવવા દેવાનું, આની અંદર ગેસ થવા દેવાનો। તો ચલો હલાવીએ આપણે।